वीटीवी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम में हूँ शास्त्री मुकुंद पंड्या। आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत करू छू। दर्शक मित्रों, रोज ब रोज आपणे अलग अलग सब्जेक्ट पर बात करता होईए छीए, अलग अलग विषयों पर बात करता होईए छीए। दस दिवस सुधी भगवान गणेश की आराधना, भगवान गणेश की उपासना ज्यारे आपणे करी रह्या छीए ने हवे विसर्जन तरफ आपणे आगळ वधी रह्या छीए, तो भगवान गणेश विसर्जन की अंदर तमारे कया प्रकार की सावधानी राखवी जोईए, सात कया एवा महा उपायों करशो के जे उपायों द्वारा तमारा घर नी अंदर सुख समृद्धि नी प्राप्ति थाय, भगवान गणपति नु विसर्जन करता समये तमारी सावचेती तमारा कैरियर नी अंदर लाभ अपावशे, तमारा जीवन में तमने सारी एवी सफलता अपावशे, केवी रीते जोईशु आजना दिवस नी अंदर। परंतु ए पहला लईए आजनो पंचांग। दर्शक मित्रों, आजना पंचांग नी जो वात करवामां आवे तो आजे तारीख 8/9/2022 अने गुरुवार नो आजे दिवस बनी रह्यो छे। भाद्रपद मास शुक्ल पक्ष अने एनी त्रयोदशी कहता आजे तेरसनी तिथि छे। श्रवण नामनो नक्षत्र बपोरे 1:44 सुधी, त्यारबाद धनिष्ठा नामना नक्षत्रनो प्रारंभ थशे। आजे अतिगंड नामनो योग छे अने कौलव नामनु करण सवारे 10:33 परिपूर्ण थई अने त्यारबाद तैतुल नामना करणनो प्रारंभ थशे। आजना दिवस नी अंदर मकर राशि नी अंदर चंद्रमा रहेशे, जे 12:38 पछी कुंभ राशि नी अंदर आ चंद्रमानु भ्रमण थशे, एटले के आजे रात्रे तारीख फरी जाए ए पछी कुंभ राशि नी अंदर चंद्रमा आवशे। एटले आजे आजना दिवस नी अंदर जे बाळकोनो जन्म थशे तेमनी राशि मकर रहेशे, जेना अक्षर ख ने ज रहेशे, तो आजे जन्मनार बाळकोनो भविष्य सुंदर सुखमय आनंदमय हर्षमय रहे तेवी शुभकामना साथे जय गणेश। दर्शक मित्रों, आपणे रोज नो रोज आपणे भागा दोड़ी वाली आपणी जिंदगी छे, अने जेनी अंदर सवारथी मानस निकले तो कामकाजनी अंदर पोतानो दिवस आखो व्यतीत करतो होय, सांजना समये थाक्यो पाक्यो घरे आवतो होय, अने घरे आव्या पछी जमी कारवी परिवार साथे बेसी अने सांजना समये सूवा माटे जता होय। परंतु आनी अंदर जो शयन एटले के नींदर सरखी रीते नथी आवती, ऊंघ सरखी रीते नथी आवती, तो क्यांक ने क्यांक समस्याओ सर्जाय छे, ने ए थाक बीजा दिवसे तमारा काम ने डिस्टर्ब करे छे। घणा लोको सुखी होवा छतां पण एने ऊंघनी समस्या रहे छे, ने घणा लोकोने ऊंघने लगती समस्याओ, रातना झपकीने जागी जवू, आवी बधी समस्याओ उत्पन्न थती होय छे। तमे क्यांक ने क्यांक तमारा बेडरूममां तमे खोटी एवी वस्तु तो नथी राखता ने, के जे वस्तुना लीधे तमारी नींदर डिस्टर्ब थई शके। हमेशा ने माटे तमे तमारा बेडनी बाजूमां अथवा बेडनी नीचे क्यारेय पण तमारे चामडानी वस्तु न राखवी जोईए, चामडानो बेल्ट न राखवो जोईए, चामडानुं पर्स न राखवुं जोईए, आ कोई पण वस्तु तमारे न राखवी जोईए। आ वस्तु राखवाथी ऊंघने लगती समस्याओ तमने उत्पन्न थशे। एनी साथे साथे घणा लोकोने पाणी राखवानी टेव होय, परंतु जो खाली बोटल हशे तो आ खाली बोटल तमारा चंद्रमाने खराब करी शके छे, अने एना लीधे मनने लगती समस्या, जबकीने जागी जवाने लगती समस्याओ उत्पन्न थशे। माटे पाणी राखो, परंतु भरेली बोटल राखो, खाली बोटल तमारे क्यारेय न राखवी जोईए। आवा नाना नाना उपायो वास्तुना तमारा भाग्यने चमकावी शके छे। अने साथे साथे गणेश विसर्जनमां कया प्रकारनी सावधानी राखवी जोईए आ दरेक सब्जेक्ट उपर आपणे वात करीए, परंतु ए पहेला जाणीए मेष राशि। मेष राशि के जेना अक्षर छे अलई, जेनो स्वामी बने छे मंगल महाराज। मेष राशि वाला जातकों माटे आजे नौकरीनी अंदर प्रमोशन ना उत्तम योगो बनी रह्या छे। आजना दिवसनी अंदर मेष राशि वाला जातकोए शेर बजार थी सट्टा थी दूर रहेवू बहु जरूरी छे। आजना दिवसनी अंदर खास तमारे खर्चा उपर काबू राखवो जरूरी छे। आमदनी अठन्नी खर्चा रुपैया आवी स्थितिनु सर्जन न थाय ते अंगे तकेदारी राखजो। अवश्य आपने जीवन में सारो लाभ मळशे अने कौटुंबिक प्रश्नों आजे तमारे समाधान मेळववानुं रहेशे। कयो उपाय करवो जोईए? आजना दिवसनी अंदर बनी शके तो भगवान विष्णुनी आराधना करो, भगवान विष्णुना मंत्रना जप करो, ओम विष्णवे नमः अथवा ओम वषटकाराय नमः। आ मंत्रनो जप अवश्य आपने सारो लाभ आपशे। वात वृषभ राशिनी आपणे करीए। वृषभना अक्षर जे बहु जनो स्वामी बने छे शुक्र महाराज। आवा वृषभ राशिवाळा जातकों माटे दाम्पत्य जीवननी अंदर तमारे अण बनाव हशे, तो अण बनावो तमारा दूर थता जणाशे। आजे मकान खरीदवानो, वाहन खरीदवानो सुंदर मजानो अवसर तमने प्राप्त थतो जणाशे, ने तमारा स्वास्थ्य बाबते तमारे काळजी राखवी बहु जरूरी छे।
विद्या अभ्यास माटे बहार जवानू थई शके छे। आम पण नीटनू एक्जामनू रिजल्ट ऑलरेडी डिक्लेर थई गयू छे, एटले जे लोकोने डॉक्टरी लाइननी अंदर जवानू होय एवा प्रथम तो विद्यार्थीओने घणी बधी शुभकामनाओ, अने तमारा नीटना रिजल्टनी अंदर तमने घणा बधा लाभो प्राप्त थया होय अने आगळ जता तमे सारा एवा सर्जन बनो, लोकोनी सेवा करो तेवी भगवानना चरणोनी अंदर प्रार्थना। एक कॉलर मित्र साथे आपणे वात करवानी छे, एनी समस्यानू आपणे समाधान मेळववानू छे, अने पछी आपणे जाणी के गणेश विसर्जन नु महत्व शू छे, कया प्रकार ना उपायो अने कया प्रकार नी सावधानी तमारे अंदर राखवी जोईए। कॉलर मित्र साथे वात करिए। हेलो, हेलो, जय गणेश। जय गणेश। हाँ जी। मारा बाबा विशे पूछवानुं हतुं मारे। तमारा बाबा नु नाम? हर छे, मैं वचमां पूछ्युं तुं पण अमुक सवाल बाकी रही गयो तो। ओके। मारे बाबा नु तारीख 9/2/98। समय? समय 1:05 બપોરના। 13:05 બપોરના। જન્મસ્થળ? વડનગર। ઓકે, શું પ્રશ્ન હતો બેન? મેં તમને એવું પૂછ્યું હતું ને કે ભાઈ જૂથમાં છે પણ એને અહીંયા પ્રમોશન મળશે કે અહીંયા અહીંયા જ રહેશે કે ગુજરાતમાં પાછો આવશે? ભાઈ જ્યુસ વાળા ભાઈ જેનો પગાર સેલેરી બહુ સારી હોય છે, રેડી ને, બેંગ્લોર? चलो हम जोई लीए। पहली वस्तु एवी है कि अत्यारे हमेशाने माटे ट्रांसफर कोई पण व्यक्ति ने स्थानांतर करावडावे ए राहु महाराज करावडावे। अत्यारे मेष राशि राहु चाले छे, जे 12मा स्थानी अंदर राहु चाली रह्यो छे। ऑलरेडी बुध में शुक्र की प्रत्यंतर दशा है, एटले स्थलांतरता योग तो बनी रहा है, आप चिंता न करो। हवे वात आवी गुजरात में छे के नहीं, तो ऑलरेडी चौथा स्थानी अंदर सिंह राशि राहु बैठो है, एटले पोतानी जन्मभूमि थी दूर एने लेणा देणी सारी है। जन्मभूमि थी दूर जेने फायदो अपावशे ने एनी अंदर एने ध्यान राखवानू रहेशे, बनी शके त्यां सुधी सारो एवो लाभ मळी शके। एना माटे मैं गए वक्ते आपने उपाय आपेला ज हशे के गुरु केतुना विप्र चांडाल योगनी पूजा अवश्य करवी जोईए, सारो एवो लाभ मळतो जणाशे। दर्शक मित्रों, भगवान गणेशना विसर्जननी अंदर खास करीने गणपति महाराज नु विसर्जन ए बहु उत्तम गणवामां आवे छे, ने ज्यारे गणपति महाराज नु आपणे विसर्जन करवानुं होय त्यारे आपणे घणी बधी सावधानी पण राखवी जोईए। ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે ભગવાન ગણેશની ઉપાસનાનો જે આ પર્વ છે એ પર્વની પૂર્ણાહુતિ થાય અને લોકો સમુદ્રની અંદર, સરોવરની અંદર, જલની અંદર ભગવાન ગણેશની પ્રતિમાને પધરાવતા હોય છે, એની અંદર ખાસ કરીને અર્પણ કરતા હોય છે। વ્યાસ મહર્ષિએ 10 દિવસ સુધી ભગવાન ગણેશની પોતે પૂજા અર્ચના કરી, ભગવાન ગણેશને એને મન ભાવતા મેવા અર્પણ કર્યા હતા, અને જ્યારે એનું તપનું બળ વધી ગયું ત્યારે એને 14મા દિવસે એટલે કે ચતુર્દશીના દિવસે એને સરોવર ની અંદર લઈ ગયા હતા, ને ત્યારથી આ પ્રથા, આ માન્યતા ચાલુ થઈ છે। સ્વાભાવિક રીતે એવું કહેવામાં આવે છે કે ભગવાન ગણેશનું જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે ભગવાન ગણેશ કૈલાશ પર્વત ઉપર જાય છે, અને આ કૈલાશ પર્વત ઉપર પોતે શિવ અને પાર્વતીના સાનિધ્યની અંદર રહે છે। અનંત ચતુર્દશી કહેવામાં આવે, અને આ અનંત ચતુર્દશીના દિવસે દરેક પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ પણ આપણે કરી શકીએ છીએ અને ઉત્તમ પ્રકારનો લાભ પણ મેળવી શકીએ છીએ। આમ તો ચતુર્દશીનો વિશેષ પ્રકારનો મહિમા છે, અને આ દિવસે ઉપવાસ કરવો બહુ જ જરૂરી હોય છે। ઘરમાં તમે જે ભગવાનની મૂર્તિને સ્થાપિત કરેલી હોય આ ભગવાન ગણેશની મૂર્તિની તમારે વિધિવત પૂજા કરવી જોઈએ, ભગવાનને નારિયેલ અર્પણ કરવું જોઈએ, ભગવાનને દુર્વા કહેતા ધ્રોકડ અર્પણ કરવી જોઈએ, અને ત્યારબાદ ભગવાનને અલગ અલગ પ્રકારની ફ્રૂટની સામગ્રી અને ભગવાનને અલગ અલગ પ્રકારના મેવા આપણે ભગવાનને અર્પણ કરવા જોઈએ, અને ત્યારબાદ ભગવાનને જ્યારે તમે વિસર્જન કરવા માટે લઈ જતા હોય ત્યારે તમારા ખોળાની અંદર ભગવાન ગણપતિને તમારે બિરાજમાન કરવા જોઈએ। ખાસ કરીને તમે જ્યારે પણ ભગવાન ગણેશની પ્રતિમાને વિસર્જન કરવા માટે લઈ જાઓ ત્યારે તમારા આખા ઘરની અંદર અક્ષત કેતા ચોખા અવશ્ય તમારે વેરવા જોઈએ, એના દ્વારા તમારા ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવશે, અક્ષત જે ખંડિત નથી એવું, અને એના લીધે તમારા ઘરની અંદર દરેક લોકોનું આરોગ્ય સારું રહેશે, દરેક પ્રકારનો લાભ મળી શકશે। ચામડાના બેલ્ટની વસ્તુ, ચામડાનું પર્સ, આ બધી વસ્તુ તમારે વિસર્જન સમયે સાથે ન રાખવી જોઈએ। ખાસ કરીને પ્લાસ્ટિકની મૂર્તિ હોય તો એ ક્યારે ઘરમાં મંદિરની તમારે સ્થાપિત ન જ કરવી જોઈએ, માટીની મૂર્તિ તમારે ભગવાન ગણેશની તમે સ્થાપિત કરેલી હશે। વિસર્જન પછી ભગવાન ગણેશ તમારા મનની મનોકામનાઓ પરિપૂર્ણ કરે, તમારું કલ્યાણ કરે એવી ભગવાન પાસે તમારે પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ। હવે ગણેશ વિસર્જનમાં શું કરવું જોઈએ, કયા પ્રકારની સાવધાની રાખવી જોઈએ, આ દરેક પ્રકારની વસ્તુઓ ઉપર વાત કરીશું, પરંતુ એ પહેલા એક કોલર મિત્રને સાંભળીએ। હલો, જય ગણેશ। 2008 28 તારીખ 7મો મહિનો 28 તારીખ, પછી કયો મહિનો? 2008
अरे बेन महीनो कीधो सातमो आठमो महीनो 2008 सात सातमो महीनो ओके जन्म नो समय सांजे साढ़ा पांच सांजे हाड़ा पांच 17:30 जन्म नु स्थल बोटाद ओके शु प्रश्न हतो बेन ભણવામાં કેવું રહેશે? દસમું છે ને નિશાળ બદલાવી કે ન બદલાવી ને 11મામાં કયું લેવડાવું, કોમર્સ કે સાયન્સ? ચલો પહેલી વસ્તુ એવી છે કે ધન લગ્ન ની કુંડલી ની અંદર ગુરુ મહારાજ છે, ગ્રહણ શક્તિ એનામાં બહુ જ સારી છે. જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની જે ગ્રહણ શક્તિ હોવી જોઈએ આનામાં ઉત્તમ પ્રકારની છે. પરંતુ પંચમાધિપતિ મંગળ પોતે બિરાજમાન છે ઉચ્ચ અભ્યાસના સ્થાનની અંદર શનિની સાથે. ક્યારેક માઇન્ડ વિવરિંગ થઈ જાય, ઇતર એક્ટિવિટીઝ તરફ વધારે ધ્યાન કરાવડાવે એટલે કે બીજી પ્રવૃત્તિઓમાં આનું માઇન્ડ વધારે પડતું ડાયવર્ટ થાય. સૂર્ય, બુધ, શુક્ર અને કેતુ આ ચાર ગ્રહો બિરાજમાન છે જેના લીધે ઇતર એક્ટિવિટીઝમાં માઇન્ડ વધારે પડતું ડાયવર્ટ કરાવડાવે. પરંતુ આપ ચિંતા ન કરો, આગળ જતા આનું ભવિષ્ય સારું છે. આને મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો બી ગ્રુપ એટલે કે ખાસ કરી અને બી ગ્રુપ રાખવું જોઈએ, કારણ કે શનિ મંગળ સાથે છે, ભાગ્યાધિપતિ સૂર્ય છે, પોતે શુક્ર બુધ અને કેતુની સાથે બિરાજમાન છે. અવશ્ય એના દ્વારા એને સારો લાભ કરાવશે અને ઉત્તમ પ્રકારનો ફાયદો પણ અપાવડાવશે. ચિંતા ન કરો, ભવિષ્ય સારું છે, ટેન્શન લેવાની કોઈ જરૂરિયાત નથી. આમના જન્માક્ષર મુજબ બીજા સ્થાનની અંદર રાહુ મહારાજ બની રહ્યા છે. જે બીજા સ્થાનની અંદર રાહુ છે એટલે શું કરવાનું, તમારે જે ઓલો દોરીવાળો ખાટલો આવતો હોય ને એ ખાટલાનું દાન કરવું જોઈએ, કાળા કપડાનું દાન કરવું જોઈએ, અડદની વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ વસ્તુનું દાન કરવાથી અવશ્ય સારી સફળતા મળશે, કાર્યની અંદર રૂકાવટો દૂર થશે અને ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે છે. દર્શક મિત્રો, વાત મિથુન રાશિની આપણે કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગજ, એનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે નોકરિયાત વર્ગને જવાબદારીની અંદર વધારો થતો જોવા મળશે. માનસિક તણાવમાંથી આજે મુક્ત થવા માટે તમે પ્રયત્ન કરશો ને આ પ્રયત્ન અવશ્ય તમારા ફલીભૂત થતા જણાય. યાત્રા પ્રવાસની અંદર પણ આજે તમને સારો લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ છે. વિવાહની બાબતની અંદર આજે તમને સારી સફળતા મળશે અને અવશ્ય સારા એવા લાભો પ્રાપ્ત થતા જણાય. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકો છે, આ જાતકોએ આજના દિવસની અંદર ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકોએ ભાગીદારીવાળા કામકાજની અંદર, ભાગીદારીવાળા વ્યવસાયની અંદર તમને સારો એવો લાભ મળતો જણાશે. પ્રેમ પ્રસંગોની અંદર પણ તમને સાનુકૂળતા રહેશે અને વાહન ધીમી ગતિએ તમારે ચલાવવું બહુ જરૂરી છે. ધાર્મિક લોકો માટે વિદેશયોગની સંપૂર્ણ શક્યતાઓ છે અને અવશ્ય તમે જો વિદેશ જવા ઈચ્છતા હો તો આપને સારો એવો લાભ મળી શકે એમ છે. કયો મંત્રનો જપ કરવો જોઈએ? ઓમ માધવાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય તમને તમારા કાર્યો સિદ્ધ કરાવશે અને ઉત્તમ પ્રકારનો તમને લાભ મેળવશે. દર્શક મિત્રો, તમારે ગણપતિ વિસર્જન પહેલા ધન લાભ જોઈએ છે, નાણાકીય સફળતા સારી પ્રાપ્ત કરવી છે તો ભગવાન ગણેશ તમારી મનોકામનાઓને અવશ્ય પરિપૂર્ણ કરશે. વિદાય કરતા પહેલા, ભગવાન ગણેશનું વિસર્જન કરતા પહેલા તમારે ચાર લાડુ લેવાના, ચાર સફરજન લેવાના અને પછી તમારે ખાસ કરી અને એક તજ લવિંગ એલચી સોપારી વાળું પાન ભગવાન ગણેશને તમારે અવશ્ય અર્પણ કરવાનું અને એક કાગળ ઉપર તમારે ધન પ્રાપ્તિ માટે ભગવાન ગણેશને પ્રાર્થના કરી અને ભગવાન ગણેશનો મંત્ર રિદ્ધિ સિદ્ધિ પ્રદાય નમઃ આ મંત્રનો મિનિમમ 108 વખત તમારે જપ કરવાનો. જે વસ્તુ તમે ભગવાનને અર્પણ કરી છે એ ભગવાનના વિસર્જન સમયે ભગવાનની સાથે તમારે અર્પિત કરવાની, અવશ્ય એના દ્વારા તમારા કાર્યની અંદર આવતી રૂકાવટો દૂર થશે અને ધન પ્રાપ્તિની અંદર આપને સારો એવો લાભ મળી શકે છે. અત્યારે આપણે જોઈએ છીએ પહેલું સુખતે જાતે નર્યા, વ્યક્તિને સ્વાસ્થ્યની સુખાકારી સારી એવી પ્રાપ્ત કરવી હોય ને આ સ્વાસ્થ્યની સુખાકારી માટે ગણપતિજીને બની શકે તો તમે 6 કેળા, મધ, ખાસ એક મધની શીશી અને 4 બદામ આ બધી વસ્તુ તમારે એને વિદાય સમયે એની સાથે આપવી જોઈએ. એનાથી તમને આરોગ્યનું વરદાન મળશે, સ્વાસ્થ્યનું વરદાન મળશે અને એના દ્વારા તમારા ઘરની અંદર જો બીમારી હોય, દવાખાનામાં વધારે પૈસા જતા હોય તો એમાં પણ આપને સારો એવો લાભ અપાવી શકે છે. દર્શક મિત્રો, રોકાઈશું નાનકડા એવા વિરામ માટે ને ત્યારબાદ જાણીશું કે ગણેશ વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, ગણેશ વિસર્જનમાં શું સાવધાની રાખવી જોઈએ, આ દરેક સબ્જેક્ટ ઉપર આપણે વાત કરીશું. પરંતુ આપ ક્યાંય ન જશો, જોતા રહો વી ટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, ખાસ કરીને તમને બધા પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે તો કયા પ્રકારનો ઉપાય તમારે ગણેશ વિસર્જનની અંદર કરવો જોઈએ,
दर्शक मित्रों, गणेश विसर्जन माटेना मुहूर्तो कया छे, क्यारे तमे गणेश विसर्जन करी शको? आ विषय उपर तो आपणे मुहूर्तोनी वात तो छेल्ले करीशुं, परंतु कया प्रकारनी आपणे सावधानी राखवी जोईए? दर्शक मित्रों, खास करीने एक तमारे जो घणी बधी समस्याओ तमारा जीवनमां होय, डगले ने पगले पैसानी तमारे समस्याओ सर्जाती होय, शारीरिक रीते, मानसिक रीते, आर्थिक रीते तमे दुखी थता होय, तो तमारे एक भोजपत्र लेवानुं छे। आ भोजपत्र उपर लाल साईथी, अष्टगंथी अथवा दाडमनी कलमथी तमारे लखवानुं छे। भोजपत्र उपर पहेलमावेला तमारे स्वस्तिक बनाववानुं, ने स्वस्तिक बनाव्या पछी तमारे नीचे ओम गं गणपतये नमः आ मंत्र तमारे लखवानो छे, अने त्यार बाद तमारी जे समस्या होय आ समस्या ए जग्याए तमे लखजो। कोई पण प्रकारनुं तमे लखाण करो एमां वच्चे डॉट वगैरे वस्तु ना आवी जोईए, एटले के एनी अंदर कापाकूपी ना आवी जोईए, तो अवश्य एनाथी पण लाभ तमने मळशे। अने समस्याओ लखी लीधा पछी छेल्ले वळी पाछो तमारे गणपति महाराजनो मंत्र लखवानो, ओम गं गणपतये नमः। पछी तमारे आ भोजपत्रना कागळने तमारे लाल कलरनी सूत, लाल कलरनुं जे नाळाछडी होय एनेथी तमारे बांधी देवानो, पछी भगवान गणेशने तमारे अर्पण करी देवानो, अने त्यार बाद तमे भगवान गणेशनी मूर्ति विसर्जन माटे लई जई शको छो, जेनाथी अवश्य टूंक समयनी अंदर आपने समस्याओमांथी मुक्ति मळशे अने उत्तम प्रकारनो लाभ मळतो जणाशे। पण गणेश भगवाननुं विसर्जन करवू कई रीते जोईशुं, परंतु ए पहेला लईए सिंह राशि। सिंह राशि के जेना अक्षर जे मने ट, जेनो स्वामी बने जे सूर्य महाराज, आवा सिंह राशिवाळा जातकों माटे प्रशंसनीय कार्य आजे तमाराथी थवानी संपूर्ण शक्यताओ छे। कौटुंबिक संबंधोनी अंदर आजे तमने सुधारो जोवा मळशे, व्यवसायनी अंदर पण आजे प्रगतिना उत्तम योगो बनी रह्या छे। विश्वासघात अने छेतरामणी आ बे थी तमारे सावचेती राखवी बहु ज जरूरी छे। आजना दिवसनी अंदर भगवान विष्णुनो मंत्र छे मधुसूदनाय नमः, आ मंत्रनो अवश्य आप जप करजो, तमारा जीवनमां पण मधुर थशे અને ઉત્તમ લાભ મળશે। વાત કન્યા રાશિની કરીએ, કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ। કન્યા રાશિવાળા જાતકો માટે સંતાનને લગતી ચિંતાઓનું તમને સમાધાન મળી શકે છે। અજાણ્યા લોકો સાથે તમારે રોકાણમાં ધ્યાન રાખવું બહુ જરૂરી છે। ખેડૂતો માટે સારો સમય ચાલુ થઈ રહ્યો છે। બદલી અને બઢતી અને સ્થળાંતરના યોગ આજે બની રહ્યા છે। નોકરિયાત વર્ગે અને વ્યાપારી વર્ગે કયો ઉપાય કરવો જોઈએ? નોકરિયાત અને વ્યાપારી વર્ગે આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુને એક તુલસીનું પાન અર્પણ કરવાનું, અને ત્યારબાદ ઓમ વષટકારાય નમઃ આ મંત્રનો જપ કરવાનો, અવશ્ય આપને લાભ મળી શકશે। કોલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનો ઉકેલ લાવવા માટે આપણે પ્રયત્ન કરીએ। હાલો, જય ગણેશ। જય ગણેશ મુકુંદભાઈ। હાજી, ભારતથી બોલું છું। હા બોલો પ્રભુ, માટે સવાલ છે। નામ, તારીખ, સમય ને સ્થળ? પ્રણવ। નામ પ્રણવ। તારીખ? 10/11/85। સમય? સમય 10:55 સવારે। જન્મ સ્થળ? સુરત। શું પ્રશ્ન હતો વળી? ધંધામાં શેઠ નતા તો કાપડ લાઈન માં છે। જુઓ, પહેલી વાત, ધન લગ્ન ની કુંડલી છે ને બુધ અને શનિ સાથે છે। દર્શક મિત્રો, અલગ અલગ બિઝનેસ અલગ અલગ ગ્રહો સાથે જોડાયેલા છે। કાપડ ને લગતો વ્યવસાય બુધ નું પ્રભુત્વ એમાં વધારે હોય, સાથે શુક્ર આવી જાય તો વ્યક્તિને આકર્ષણ અપાવે એવા કાપડ પણ એની અંદર આવી શકે। હવે સ્વાભાવિક રીતે જે ફેશન આવતી હોય એમાં શુક્ર જોઈએ, અને કાપડ હોય, ખાલી કાપડ હોય તો એની અંદર બુધ હોય। હવે બુધાનો 12મા સ્થાનની અંદર શનિની સાથે બિરાજમાન છે, લાભસ્થાનમાં સૂર્ય, શુક્ર અને કેતુ બિરાજમાન છે। એટ્રેક્ટિવ વસ્તુઓ એને લગતું જો કામ કરે, જેની અંદર ડિઝાઇનિંગ વર્ક વધારે આવતું હોય, જેની અંદર ફેશન આવતી હોય, જે સિવેલા કપડાં છે આવી વસ્તુનું કામ કરે, તો અવશ્ય એને સારો લાભ મળી શકે। હા, લાભસ્થાનમાં સૂર્ય કેતુનો ગ્રહણ યોગ છે એટલે મહેનત કરાવડાવશે, ફળ ઓછું અપાવશે, પણ ચિંતા ન કરાય। લાભસ્થાનની અંદર કેતુ મહારાજ બિરાજમાન છે એટલા માટે બની શકે, તો તમારે કયો ઉપાય કરવાનો છે? ઓમ, ખાસ કરી અને કેતુનો જે મંત્ર છે આ કેતુના મંત્રનો તમારે જપ કરવાનો, એની સાથે સાથે એને કહેવાનું કે રોજને માટે ગણપતિ મહારાજની ઉપાસના કરે, એનાથી પણ એને સારો લાભ મળી શકશે। રોજ સવારે ભગવાન સૂર્યને જલ અર્પણ કરી અને ગાયત્રી મંત્રનો જપ પણ એને સારી એવી સફળતા અપાવશે। ગ્રહણ યોગની પૂજા કરાવવાનું ના ભૂલતા અવશ્ય વ્યવસાયની અંદર વૃદ્ધિ થશે અને સારો લાભ મળતો જણાય। બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ। હલો, જય ગણેશ। જય ગણેશ। હા, મારા બાબાનું નામ હાર્દિક છે, 24/11/94। સમય? 12:45। બપોરે, રાતે? નહીં, બપોરે બપોરે। જન્મ સ્થળ? સાણંદ, સાણંદ। ઓકે, શું પ્રશ્ન હતો? એનું ભવિષ્ય કેવું છે અને
લગ્ન કોની કઈ રાશિ જોડે થશે સાહેબ? પેલા તો કુંભ લગ્ન ની કુંડલી છે, કેરિયર ને પ્રાથમિકતા આપતા હશે, થોડા જિદ્દી પ્રકારના હશે, માઇન્ડ ટેકનોલોજી હશે, શુક્ર રાહુ બુધ સાથે છે, સારી વસ્તુ પ્રત્યેનું આકર્ષણ હશે, પેટ અથવા પીઠ ઉપર તલ હશે અને સપ્તમ સ્થાન ની અંદર મંગળ મહારાજ પોતાના મન ચોઈસ પાત્ર સાથે લગ્ન કરી શકે. લગ્ન ની અંદર ચોઈસ પ્રોબ્લેમ પણ આવી શકે અને સૂર્ય ગુરુ દશમ સ્થાન ની અંદર છે, જે આર્થિક વૃદ્ધિ અને ઉત્તમ પ્રકારની પ્રાપ્ત કરાવડાવે. પિતા સાથે વૈચારિક મતભેદો રહીએ પરંતુ લાગણી અસહ્ય હોય. હવે આમના જન્માક્ષર મુજબ ઓલરેડી આમનો લગ્ન માટેનો યોગ આગામી સમયની અંદર મેષ રાશિના ગુરુ મહારાજની અંદર ચાલુ થવા જઈ રહ્યો છે. એક યોગ જતો રહ્યો, બીજો યોગ મેષ રાશિના ગુરુ મહારાજમાં ચાલુ થવા જઈ રહ્યો છે, જેમાં વૃશ્ચિક, કુંભ, મિથુન અને કન્યા આ ચાર રાશિ સાથે ઉત્તમ પ્રકારની લેણા દેણી બની રહી છે. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરવી છે પરંતુ એ પહેલા લઈએ તુલા રાશિ. તુલા રાશિ કે જેના અક્ષર ઝેર અને ત જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ, આવા તુલા રાશિવાળા જાતકો માટે આજે આર્થિક બાબતે થોડો ઘણો તમને સંક્રામણ રહેતી જણાશે. ઉઘરાણી ઉપર આજે તમારે ધ્યાન આપવું પડે અને સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. સરકારી તંત્ર અને વિરોધીઓથી સાવધાની રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાઈ શકે છે. કયો ઉપાય કરવો જોઈએ? બની શકે તો ભગવાન કૃષ્ણની આરાધના કરી કેસરવાળા જલનો અભિષેક ભગવાન કૃષ્ણ ઉપર કરો અને ત્યારબાદ ભગવાન કૃષ્ણના 1108 નામનો જપ કરો, અવશ્ય સારો એવો લાભ મળી શકશે. વાત વૃશ્ચિક રાશિની આપણે કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે કૌટુંબિક પ્રેમ ભાવનાની અંદર તમારે વૃદ્ધિનું પ્રમાણ જોવા મળશે. નવી ઓળખાણો દ્વારા તમને સારો એવો લાભ મળી શકે. નોકરિયાત વર્ગને પ્રમોશનની શક્યતાઓ જણાય છે. ઓચિંતાની મુશ્કેલી તકલીફ આવવાની શક્યતાઓ છે અને તકલીફ આવતી હોય તો ભગવાન વિષ્ણુની આરાધના અવશ્ય કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. શંખ, ચક્ર, ગદા, પદ્મને ધારણ કરનાર ભગવાન વિષ્ણુનું મનની અંદર સ્મરણ કરવું જોઈએ, અવશ્ય સારો એવો લાભ મળી શકશે. દર્શક મિત્રો, તમારે ગણેશ વિસર્જન તમારા ઘરની અંદર કરવું છે તો પ્રથમ તો તમારે ભગવાન ગણપતિની વ્યવસ્થિત રીતે પૂજા કરવી જોઈએ, આરતી કરવી જોઈએ, આરાધના કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન ગણેશની મૂર્તિને તમારે અમુક વસ્તુઓ હું તમને કહીશ એ તમારે અર્પણ કરવી જોઈએ. પછી ભગવાન ગણપતિની મૂર્તિ લઈ તમારા ઘરના દરેક ખૂણાને તમારે બતાવવા જોઈએ. એની સાથે સાથે તમારે તિજોરી અવશ્ય બતાવવી જોઈએ. જ્યારે ગણપતિ મહારાજની વિસર્જન કરવા માટે તમે નીકળો ત્યારે તમારા ઘરમાંથી તમારે ઊંધું નીકળવાનું, એટલે કે ભગવાન ગણપતિનું મોઢું હોય એ તમારા ઘરની અંદર રહે એવી રીતે તમારે બહાર નીકળવાનું. આવી રીતે તમે ગણેશ ભગવાનનું વિસર્જન કરશો તો અવશ્ય સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે અને ઉત્તમ લાભ મળી શકશે. કયો કયો ઉપાય એની સાથે કરવો જોઈએ અને કયા પ્રકારની સાવધાની પણ રાખવી જોઈએ આ વિષય ઉપર વાત કરીશું. પરંતુ રોકાઈએ નાનકડા એવા વિરામ માટે. ક્યાંય ન જશો, જોતા રહો વીટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. વિરામ બાદ આપ સર્વ દર્શક મિત્રનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, અનંત ચતુર્દશીના દિવસે ખાસ ભગવાન ગણપતિ મહારાજનું જ્યારે આપણે વિસર્જન કરતા હોઈએ ત્યારે અનંત ચતુર્દશીનું વિશેષ પ્રકારનું મહત્વ છે. આ દિવસે મોક્ષની પ્રાપ્તિને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે અને અનંત ચતુર્દશીનું વ્રત પણ રાખવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને હાથની અંદર તમારે નાળાછડીનો દોરો બાંધવો જોઈએ. વ્રત માટે ખાસ કરીને તમારે વ્રત કરવું જોઈએ, ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, ભગવાન ગણેશની આરાધના કરવી જોઈએ અને તમારે નમકનું સેવન ન કરવું જોઈએ. તમે બની શકે તો મીઠી વસ્તુઓ તમે ખાઈ શકો, ખીર ખાઈ શકો, આવી બધી વસ્તુઓનું તમે સેવન કરી શકો. આ દિવસે ગજેન્દ્ર મોક્ષનો પાઠ અવશ્ય કરવો જોઈએ. કર્મ પીડાની અંદરથી મુક્તિ માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ અવશ્ય કરવો જોઈએ. એના દ્વારા ઉત્તમ પ્રકારના લાભો પ્રાપ્ત થાય છે. અથવા તો મયુરેશ સ્તોત્ર આવે છે, આ મયુરેશ સ્તોત્રનો પાઠ કરવાથી માનસિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે, આર્થિક વૃદ્ધિ મળે છે અને તમારું મન પણ મજબૂત થતું જણાય છે. હવે જાણીશું દર્શક મિત્રો કે ગણપતિ વિસર્જન કેવી રીતે કરવું જોઈએ, કયા પ્રકારની તમારે અંદર સાવધાની રાખવી જોઈએ, આ દરેક સબ્જેક્ટ પર વાત કરીશું. પરંતુ એ પહેલા આપણે વાત કરીએ ધનરાશિની. ધનરાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. તમારા મનની અંદર આજે ઉચ્ચાટ, ઉદ્વેગ આ બધી વસ્તુ રહ્યા કરશે. માનસિક અશાંતિનો આજે અનુભવ પણ થતો જણાય. દાંપત્ય જીવનની અંદર સાધારણ તણાવની સ્થિતિનું સર્જન થઈ શકે છે. નોકરિયાત વર્ગને આજે સમય અનુકૂળ રહેશે અને માટે સમયની કદર કરશો તો તમને સારો લાભ મળી શકે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર બની શકે તો ભગવાન વિષ્ણુને તુલસીનું પાન અર્પણ કરો પંચામૃતની અંદર અને
साथे साथे भगवान ना मंत्रणों तमे जप करो, ओम विष्णवे नमः, आ मंत्र अवश्य आपने सफलता आपशे। वात करिए मकर राशि नी। मकर राशि का जेना अक्षर छे ख ने ज, जेनो स्वामी बने छे शनि महाराज। मकर राशि वाला जातकों माटे रोकायेला काम तमारा अवश्य परिपूर्ण थता जणाशे। आर्थिक संकड़ामण थोड़ी घनी रही सके छे अने आ आर्थिक संकड़ामण ने दूर करवी बहु जरूरी छे। तमारा विरोधीओ तमारा कावा दावानी अंदर निष्फळ थशे ने राजकीय क्षेत्रनी अंदर जो आजे तमे साचवीने चालशो तो अवश्य आपने सारो एवो लाभ मळी शके छे। मकर राशि वाला जातकोए कमळनुं पुष्प भगवान विष्णुने अवश्य अर्पण करवुं जोईए अने भगवान विष्णुना मंत्रनो जप तमारा कार्योने सिद्ध करी शके छे ने उत्तम प्रकारनो तमने लाभ आपी शके छे। कोलर मित्र साथे वात करिए, एनी समस्यानुं समाधान मेळववा आपणे प्रयत्न करिए। हेलो हेलो, जय गणेश। जय गणेश। हा जी, મારે મારી રીતે પૂછવું છે। હા જી, શું પૂછવાનું હતું? જન્મ તારીખ કહો। હા જી, કહી દો। 16/6/1988। 16/6/1988। સમય 3:45 સવારના। વહેલી સવારે 3:45। જન્મનું સ્થળ અમદાવાદ। ઓકે, શું પ્રશ્ન હતો? મારા બીજા મેરેજ થઈ ગયા છે પણ આર્થિક સ્થિતિ મારી બહુ સારી નથી। નોકરી કે ધંધો ચલો, હવે આપણે જન્માક્ષરની વાત કરીએ। પહેલી વસ્તુ, મેષ લગ્નની કુંડલીની અંદર ગુરુ મહારાજ બિરાજમાન છે। લાભસ્થાનમાં મંગળ અને રાહુ બિરાજમાન છે। દર્શક મિત્રો, મેં ખાસ કરીને મારા ટીવી પ્રોગ્રામની અંદર આ મંગળ રાહુ વિશે મેં કીધું હતું। જ્યારે મંગળની વાત મંગળવારના મારા ટીવી પ્રોગ્રામમાં મેં કરી હતી ત્યારે કીધું હતું કે મંગળ રાહુ સાથે હોય ત્યારે એવા વ્યક્તિને આવડત હોવા છતાં વ્યક્ત કરવામાં સમસ્યા ઉત્પન્ન કરાવડાવે। અમુક સમયાંતરે કોન્ફિડન્સ લેવલ ડાઉન થઈ જાય, દાંપત્ય જીવનમાં પણ એના લીધે સમસ્યા ઉત્પન્ન કરાવડાવે। શનિની ત્રીજી દ્રષ્ટિ મંગળ ઉપર પડે છે, શનિની સાતમી દ્રષ્ટિ સૂર્ય અને ચંદ્ર ઉપર પડે છે, જેના લીધે ક્યારેક માઇન્ડ તમારું કન્ફ્યુઝ થઈ જાય। તમારા જીવનની અંદર શનિ સૂર્યના સંઘર્ષ યોગના લીધે લગ્ન જીવનમાં સમસ્યા થાય અને સંઘર્ષ યોગ આર્થિક રીતે પણ તમને તકલીફ ઉત્પન્ન કરાવડાવે। બેન, તમારે શનિ સૂર્યના સંઘર્ષ યોગ શનિ ચંદ્ર વિષયોગની પૂજા એક તો અવશ્ય કરવી જોઈએ, બની શકે તો રોજ સવારના સૂર્યને હળદરવાળું જલ અવશ્ય અર્પણ કરવું જોઈએ। મંગળ રાહુ જે તમારા લાભસ્થાનની અંદર વિરાજમાન છે એનું પણ નિવારણ અવશ્ય આપને સારો લાભ આપી શકે છે અને તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકે છે। તમારે ખાસ કરીને જે દોરીવાળો ખાટલો હોય ને આ ખાટલો લેવાનો, પછી તમારે અડદના પાપડ લેવાના, કાળું કપડું લેવાનું અને બની શકે તો એમાં એક લોખંડની વસ્તુ તમારે મૂકી દેવાની ને એ વસ્તુ તમારે કોઈ ગરીબ વ્યક્તિને નિર્ધન વ્યક્તિને દાન કરવાની, અવશ્ય એના દ્વારા તમારા કાર્યો સિદ્ધ થશે ને તમને સારો એવો લાભ મળતો જણાય। એક કોલર મિત્ર સાથે વાત કરીએ, એની સમસ્યાનું સમાધાન લઈએ ને ત્યારબાદ ગણેશ વિસર્જન વિશે ચર્ચા કરીશું। હલો હલો, હા હું જ્યોતિબેન બોલું। બોલો ને જ્યોતિબેન, જય ગણેશ। હા, મારો પ્રશ્ન મારા બાબા વિશે હતો। 20/1/96 સમય 1:40 13:40 જન્મ સ્થળ અમદાવાદ। શું પ્રશ્ન હતો બેન? એના લગ્ન વિશે પૂછવાનું, વાતો આવે છે પણ તરત અટકી જાય નક્કી હોય ને એમ। જો હવે એમના જન્માક્ષરની વાત કરીએ તો એના જન્માક્ષરની અંદર વૃષભ લગ્નની કુંડલીમાં શુક્ર અને શનિ સાથે વિરાજમાન છે કર્મસ્થાનની અંદર। ઓલરેડી એમના જન્માક્ષરમાં સૂર્ય મંગળ ચંદ્ર અને બુધ આ ચાર ગ્રહો વિરાજમાન છે અને સૂર્ય મંગળનો અંગારક યોગ પણ બની રહ્યો છે। બેન, જ્યારે પણ સપ્તમાધિપતિ મંગળ બની રહ્યો છે ને આ મંગળ સૂર્યની સાથે છે એટલે મંગળમાં ચોઈસ પ્રોબ્લેમ ક્રિએટ કરાવડાવે। 90-99% એ લગ્નની વાતો આવીને અટકી જાય, તમને ગમે તો સામેવાળાને ન ગમે, સામેવાળાને ગમે તો તમને ન ગમે, આવી વસ્તુ ઉત્પન્ન થાય। હવે આમના જન્માક્ષરની અંદર ઓલરેડી રાહુ અને કેતુની વચ્ચે બધા ગ્રહો આવે છે જેને કહેવાય કાલસર્પદોષ, એટલે બની શકે તો કાલસર્પદોષની અને અંગારક યોગની પૂજા એક તો અવશ્ય કરવી જોઈએ। દર મહિનાની અંદર આવતા પ્રદોષ અને શિવરાત્રિ એની અંદર ભગવાન શંકરની આરાધના અવશ્ય કરવી જોઈએ। નમો ભવાય સર્વાય રુદ્રાય વરદાય ચા મંત્ર દ્વારા ભગવાન ગણેશ ઉપર કાળા તલ અને દૂધનો અભિષેક પણ કરવો જોઈએ, અવશ્ય એના દ્વારા લગ્નની અંદર આવતી રૂકાવટો દૂર થશે, સારો એવો લાભ મળી શકે એમ છે। આમનો લગ્ન યોગ આગામી જાન્યુઆરી મહિનાની 17 તારીખ પછી ચાલુ થવા જઈ રહ્યો છે, જેમાં કુંભ, વૃષભ, કન્યા અને ધન આ ચાર રાશિ સાથે ઉત્તમ પ્રકારની લેણા દેણી બની રહી છે। વાત કરીએ આપણે કુંભ રાશિની। કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ ને સ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ। કુંભ રાશિવાળા જાતકો માટે પોઝિટિવ થિંકિંગ તમને લાભ અપાવી શકશે, એટલે કે સકારાત્મક વિચારધારાથી તમને સારો એવો લાભ મળતો જણાય।
वेपार नी अंदर व्यवसाय नी अंदर आपने उत्तम प्रकार नो लाभ मिली सके छे। मन नी अंदर जो कोई पण प्रकार नी मूंझवण होय तो एमां तमने सामान्य वधारो थई सके छे। नाणाकीय रोकाण नी अंदर तमारे सावधानी राखवी बहु ज जरूरी छे। कयो उपाय करवो जोईए? भगवान कृष्ण ने आजना दिवस नी अंदर तमे तुलसी नी माला बनावी अने अर्पण करो। एनी साथे साथे भगवान विष्णुना जे मंत्र छे 1108 आ मंत्रनो जप करो, अवश्य लाभ मळशे। वात मीन राशिनी करीए। मीनना अक्षर छे द, च, ज ने थ, जेनो स्वामी बने छे गुरु महाराज। आवा मीन राशिवाळा जातको माटे आजे आर्थिक संक्रमण दूर करवाना तमने रस्ताओ मळता जणाशे। प्रवास अने नवी मुलाकात तमने सारो लाभ आपी शके। दाम्पत्य जीवननी अंदर थोड़ा घणा मतभेदो उत्पन्न थवानी संपूर्ण शक्यताओ छे। प्रेम प्रसंगोनी अंदर पण तमने सानुकूलता रहेशे। आजना दिवसनी अंदर भगवान कृष्णनी आराधना अवश्य करवी जोईए। कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविंदाय नमो नमः आ मंत्रनो तमारे आ श्लोकनो तमारे जप करवो जोईए। अवश्य एना द्वारा तमारा कार्यो सिद्ध थशे ने तमने उत्तम प्रकारनो लाभ मळतो जणाय। दर्शक मित्रो, ज्यारे तमे गणेश विसर्जन करता होय त्यारे खास करीने तमारा घरनी अंदर जे भगवान गणपति बिराजमान छे आ गणपति महाराज नी विसर्जन करता पेला तमारे षोडशोपचार थी व्यवस्थित रीते एनी पूजा करवी जोईए। भगवान नी आरती उतारवी जोईए ने कर्पूर द्वारा पण भगवान नी आरती उतारवी जोईए। भगवान गणेश जे बाल स्वरूपे तमारा घर नी अंदर बिराजमान छे, आपणुं नानुं बाळक होय भणवा माटे क्यांय बहार जतुं होय तो आपणे शुं कहीए? बेटा ध्यान राखजे, आवीने आपणे नास्तो आपीए। तो एवी रीते भगवान गणेश पण बाल स्वरूप छे, एटला माटे भगवान गणपति ने तमारे ज्यारे पण तमे विदाय करी रह्या छो त्यारे एक थैली नी अंदर एक वस्त्र अंदर भगवान ने तमारे भाथू बांधी देवानू छे, जेनी अंदर तमारे मोदक मुकी शको छो। आ बधी वस्तुओ तमारे एनी अंदर मुकवानी। आ बधी वस्तुओ मुक्या पछी तमारे भगवान गणपति ने एक श्रीफळ पण अर्पण करवानू, दुर्वा ध्रोकड़ पण अर्पण करवानी। भगवान ने विशिष्ट प्रकारनी तमारे आराधना करी तमारा घरनी अंदर हमणां मे वात करी एवी रीते तमारे भगवान गणेश ने तमारा घरनो दरेक खूणो तमारे बतावानो छे। एमां खास तिजोरी अवश्य बतावानी। ज्यारे तमे विसर्जन करता समये भगवान गणेश ने तमे लईने जाओ ત્યારે ખોડાની અંદર ભગવાન ગણપતિને તમારે બિરાજમાન કરવાના। જ્યાં જગ્યાએ તમે મૂર્તિનું વિસર્જન કરી રહ્યા છો એ જગ્યાએ વળી પાછી ભગવાન ગણેશની તમારે આરતી ઉતારવાની, ભગવાન ગણેશને તમારે એ જગ્યાએ પણ ભોગ લગાડવાનો, અને પછી જ્યારે તમે ભગવાન ગણપતિનું પાણીની અંદર જ્યારે વિસર્જન કરી રહ્યા છો ત્યારે તમારે કહેવાનું કે હે ગણપતિ મહારાજ, અમારા દરેક દુઃખોનો તમે નાશ કરજો, સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવડાવજો, અને આગલા વર્ષે એટલે કે આવતા વર્ષે તમે વળી પાછા પધારજો, અને હે ગજાનંદ ગણપતિ મહારાજ, તમે દરેકની મનોકામનાઓને પૂર્ણ કરજો। આવી પ્રાર્થના કરવાની છે। 7 સાવધાની અવશ્ય રાખવાની છે। કઈ સાવધાની રાખવાની છે જોઈશું, પરંતુ એ પહેલા એક કોલર મિત્રને સાંભળીએ। હલો, જય ગણેશ, જય માતાજી, જય માતાજી, બોલો ને। હાજી સર, અમારા બાબા વિશે પૂછવું છે। નામ, તારીખ, સમય, સ્થળ? સંજયભાઈ। જન્મ તારીખ? 6:50 સવારે। જન્મ સ્થળ? ફૂલપા તાલુકો મીધી ગામ। ઓકે, શું પ્રશ્ન હતો? હલો, હા માલિક, પ્રશ્ન શું હતો? પ્રશ્ન મારા બાપાના લગ્ન વિશે પૂછવું છે, અને નોકરી ક્યારે, લગ્ન કઈ કઈ દિશામાં થશે અને કેટલો સમય લાગશે? ચલો, પહેલી વાત એ છે કે તમારા બાબાની કુંડલીની અંદર સૂર્ય, રાહુ અને મંગળ આ ત્રણ ગ્રહો સાથે બિરાજમાન છે। મંગળ મહારાજ પહેલા સ્થાનની અંદર, મંગળ 1, 4, 7, 8 અને 12 આ સ્થાનની અંદર હોય એટલે મંગળ દોષ કહેવાય, અને મંગળ દોષ હોય એવા વ્યક્તિઓને લગ્ન થવામાં અને થયા પછી ટકવામાં થોડીક તો તકલીફ રહેવાની જ છે, અને એમાંય જો એમાં સાતમું સ્થાન બાજુ દૂષિત હોય એટલે સમસ્યા વધારે પડતી સર્જાવડાવે। એટલે ઓલરેડી સપ્તમ સ્થાનની અંદર કેતુ મહારાજ છે અને સુખ સ્થાનમાં ચંદ્ર શનિનો વિષયોગ છે, એટલે લગ્ન જીવનમાં સમસ્યાઓ ઉત્પન્ન કરાવડાવે। હવે લગ્ન જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે ગળામાં એક ચાંદીનો ચોરસ ટુકડો અવશ્ય પહેરવો જોઈએ। ગ્રહણ યોગ અને વિષયોગની પૂજા પણ અવશ્ય કરવી જોઈએ। લગ્ન માટે કન્યાધન, મેષ અને કર્ક આ 4 રાશિ સાથે ઉત્તમ પ્રકારની લેણાદેણી બની રહી છે, અને આગામી સમયની અંદર 2023ની સાલની અંદર આનો લગ્ન માટેનો યોગ બની રહ્યો છે। પ્રયત્ન કરશો તો અવશ્ય સારી એવી સફળતા મળી શકશે। દર્શક મિત્રો,
આજે તમારો જન્મદિવસ છે તો ખાસ કરીને તમારા માટેનું આ વર્ષ કેવું રહેશે તમને શુભકામના તો પાઠવી દઈએ. જે દર્શક મિત્રોનો આજે જન્મદિવસ છે એવા દરેક દર્શક મિત્રોને પ્રથમ તો જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ. તમારું આ વર્ષ મંગલમય આનંદમય હર્ષમય રહે, તમે તમારા કાર્યોને સિદ્ધ કરી શકો અને તમારા દરેક પ્રકારના મનની મનોકામનાઓ પરિપૂર્ણ થાય તેવી ભગવાન સિદ્ધિવિનાયકના ચરણ કમલની અંદર પ્રાર્થના સાથે મારા તરફથી ભવિષ્ય દર્શનની ટીમ અને વી ટીવી પરિવાર તરફથી આપને ઘણી બધી શુભકામનાઓ. આ વર્ષની અંદર તમે તમારા કાર્યોને અવશ્ય સિદ્ધ કરી શકશો અને સારો એવો લાભ પ્રાપ્ત થાય એ માટે દર એકાદશીનું વ્રત અવશ્ય કરજો. દર એકાદશીનું વ્રત કરીને બની શકે તો પૂર્ણિમાના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને સાંજના સમયે તમે ભોજન કરાવજો. આ વર્ષમાં આપને સારી એવી સફળતા મળી શકશે. વાત જેની લગ્નની તારીખ છે એવા દર્શક મિત્રોની કરીએ. જે દર્શક મિત્રોની લગ્નની તારીખ છે એવા દરેક દર્શક મિત્રોને પ્રથમ તો લગ્ન દિવસની ઘણી બધી શુભકામનાઓ. તમારું દાંપત્ય જીવન મંગલમય આનંદમય હર્ષમય રહે, તમારા કાર્યો સિદ્ધ થાય તેવી ભગવાનના ચરણોની અંદર પ્રાર્થના. દાંપત્ય જીવનની સુખાકારી ને સંતાનની સુખાકારી સારી એવી પ્રાપ્ત થાય એ માટે તમારે પીપળાના વૃક્ષની માવજત અવશ્ય કરવી જોઈએ. દરરોજ ને માટે પીપળાના વૃક્ષની અંદર આપ જલ અર્પણ કરજો, કાર્ય સિદ્ધ થશે ને ઉત્તમ પ્રકારનો આપને લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, રોકાઈએ નાનકડા એવા વિરામ માટે ને ત્યારબાદ જાણીશું કે ભગવાન ગણેશ એના વિસર્જનની અંદર સાત પ્રકારની સાવધાની તમારે શું રાખવી, એની સાથે સાથે વાસ્તુના નાના નાના ઉપાયો ચમકાવી શકે છે તમારું ભાગ્ય જોઈશું. રોકાઈએ નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વી ટીવી ગુજરાતી. જય ગણેશ. સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારો મનપસંદ કાર્યક્રમ ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, આજના દિવસનો શુભાંક તમારા માટે 8 છે. આજે રંગ તમારા માટે રહેશે પીળો અને ગુલાબી. આજના દિવસની અંદર શુભ સમય તમારા માટે બપોરે 12:01 થી 2:12 સુધીનો છે અને જ્યારે રાહુકાલની વાત કરવામાં આવે તો બપોરે 2:12 થી 3:53 સુધીનો સમય એ રાહુકાલનો છે. એટલે આ દિવસ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવું ન જોઈએ. આજની શુભ દિશા તમારા માટે દક્ષિણ અને ખાસ કરીને આજની શુભ દિશા તમારા માટે પૂર્વ છે અને અશુભ દિશા દક્ષિણ અને અગ્નિ બની રહી છે. આજે તુલા રાશિ અને કુંભ રાશિ વાળા જાતકો છે, વાણીમાં વર્તનમાં સંયમ રાખવો બહુ જ જરૂરી છે. દર્શક મિત્રો, પ્રભુનું જ્યારે તમે વિસર્જન કરતા હોય ત્યારે પૂજા અર્ચના પછી ભગવાનને વિશેષ પ્રકારનો ભોગ લગાડી અને ભગવાન ગણેશનું વિસર્જન કરતા સમયે સ્વસ્તિ પુણ્યાહવાચન અવશ્ય કરવું જોઈએ. ભગવાનની જે તમે જે જગ્યાએ બિરાજમાન કરવાનો છો એ જગ્યા પહેલમવેલા તમારે ગંગાજલથી ગૌમૂત્રથી વ્યવસ્થિત રીતે સાફ કરી 5 લાડુ તમારે અર્પણ કરવા જોઈએ અને એ જગ્યાએ તમારે પીળા અને ગુલાબી કલરના પુષ્પ અથવા તો પીળા અને ગુલાબી કલરનું તમારે કપડું મૂકી અને ત્યારબાદ એના ઉપર ભગવાનને તમારે બિરાજમાન કરવા જોઈએ. ત્યારબાદ તમારે ખાસ કરીને જય ઘોષ સાથે ભગવાન ગણપતિનું તમારે વિસર્જન કરવું જોઈએ. વિસર્જન કરતા સમયે ભગવાન ગણેશને તમારે મોદક, એટલે કે 5 મોદક સાથે દક્ષિણા, વસ્ત્ર, ફૂલ આ બધી વસ્તુ તમારે અર્પણ કરવી જોઈએ. તમે 10 દિવસ સુધી જે વસ્ત્રોનો પ્રયોગ કર્યો છે એ વસ્ત્ર પણ ભગવાનને તમારે અર્પિત કરી દેવા જોઈએ. નદી, તળાવ વગેરેની અંદર જ્યારે તમે વિસર્જન કરતા હોય ત્યારે ભગવાન ગણેશની તમારે મહાઆરતી કરવી જોઈએ. મહાઆરતી કર્યા પછી ધન, સુખ, સમૃદ્ધિ માટેની તમારે પ્રાર્થના કરવી જોઈએ. ક્ષમા યાચના કરવી જોઈએ કે હે પ્રભુ, હું તમારું આહવાન આસન કંઈ નથી જાણતો, છતાં પણ હે પ્રભુ, મેં તમારી પૂજા અર્ચના મારી શક્તિ મુજબ, મારી ભક્તિ મુજબ જે રીતે મેં કરી છે એનો તમે સ્વીકાર કરજો. જ્યારે તમે ભગવાન ગણેશની પ્રતિમાને તળાવની અંદર, સરોવરની અંદર વગેરેની અંદર તમે જ્યારે અર્પિત કરો, ત્યાં પધરાવો, ત્યારે એ સમયે તમારે પૂરા માન સન્માન સાથે ભગવાન ગણેશનું તમારે વિસર્જન કરવું જોઈએ. ઘા ન કરવો જોઈએ, ફેંકવું ન જોઈએ અને ખાસ કરીને ભગવાન ગણપતિની મૂર્તિ જે તમે બિરાજમાન કરી રહ્યા છો, સરોવરની અંદર તમે અર્પિત કરી રહ્યા છો, એમાં પર્યાવરણની સુરક્ષાનું પણ તમારે બધી રીતે ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. દર્શક મિત્રો, ખાસ કરીને ગણપતિ વિસર્જનના મુહૂર્તો કયા છે કે કયા મુહૂર્તની અંદર આપણે ભગવાન ગણેશનું વિસર્જન કરી શકીએ, તો દર્શક મિત્રો, ખાસ ભગવાન ગણેશનું વિસર્જન આવતીકાલે એટલે કે 9/9/2022 ના રોજ થશે, જેમાં સવારે 6:30 થી 10:44 સુધીનું મુહૂર્ત એ બહુ જ સારું છે. એના પછી બીજા મુહૂર્તની જો વાત કરવામાં આવે તો ભાઈ બીજું મુહૂર્ત ભગવાન ગણેશના વિસર્જનનું ક્યારે છે, તો ભગવાન ગણેશનું બીજું જે મુહૂર્ત બની રહ્યું છે બપોરે 12:18 થી 1:52 સુધીનું શ્રેષ્ઠ મુહૂર્ત છે. અભિજીત નામનું મુહૂર્ત છે અને આ સમયગાળાની અંદર જો ભગવાન ગણેશનું વિસર્જન કરવામાં આવે તો ઉત્તમ પ્રકારનો લાભ મળી શકે. સાંજના સમયે તમે ક્યારે ભગવાન ગણપતિનું કાલે વિસર્જન કરી શકો, તો કાલે સાંજે 5 વાગ્યાથી 6:31 સુધી
आ समय तमारा माटे उत्तम छे। आ समय नी अंदर विसर्जन करवाथी पण आपने सारो लाभ मळी शके। दर्शक मित्रों काले रवि योग बनी रह्यो छे अने आ रवि योग सवारे 6:10 थी 11:35 सुधी चालू थई रह्यो छे। माटे आ समय गाळा नी अंदर जो भगवान गणपति नु विसर्जन करवामां आवे तो उत्तम प्रकारनो फायदो मळी शके अने कार्यो सिद्ध थई शके। वात दर्शक मित्रों वास्तु टिप्स नी करीशुं परंतु रोकाईए नानकडा एवा विराम माटे। क्यांय न जशो, जोता रहो वीटीवी नी विशेष रजूआत भविष्य दर्शन। जय गणेश। दर्शक मित्रों विराम बाद आप सर्व दर्शक मित्रों नु हार्दिक स्वागत है। दर्शक मित्रों आज शू करवू जोईए? आज भगवान गणेश ने तमारे दुर्वा अने जासूद नु पुष्प अवश्य अर्पण करवू जोईए। आज शू न करवू जोईए? आजना दिवस नी अंदर वगर विचारी ने करेलू कार्य तमने नुकसान करावी शके छे। माटे हमेशा ने माटे विचारी ने ज तमारे कार्य करवू जोईए। आजनो मंत्र कयो छे? हे रंभाय नमः। आ मंत्र नो आज तमे जप करी शको छो। अने दान नी वात आवे तो पीड़ा कलर नी मिठाई तमे आज गरीबों ने दान करी शको छो अवश्य। एना द्वारा तमने सारी सफलता मळशे ने कार्य सिद्ध थता जणाशे। तमारा फोन कॉल्स नथी लागी रह्या तो तमारी समस्या ना समाधान माटे अमारू पत्र व्यवहार माटे नु सरनामु नोट पेन लईने आप नोंधी शको छो। दर्शक मित्रों तमारे मने रूबरू मळवू छे, तमारी समस्यानू तमारे समाधान मेळवू छे तो मारू अमदावाद ऑफिसनू सरनामू नोट पेन अने मोबाइलनो कैमेरो ऑन करीने अवश्य आप नोंधी शको छो। आजना दिवसनी अंदर आटलू ज, आवतीकाले नवा विषय साथे नवा सब्जेक्ट साथे फरी पाछा मळीशुं। त्यां सुधी मने एटले के मुकुंद पंड्याने रजा आपशो। जय गणेश।